ગઈ એ ઢીમાગઢ ધરણીધર. હવે સાંભળજો, રણના કાંઠે કરે રખોપા નડેશ્વરીથી નાતો. અરે સૌથી પ્યારો સૌથી ન્યારો લવિંગજી મને મારો બનાસકાંઠો, ઈ બનાસકાંઠાની ધરતીમાં આવી જે ધરતી આપણી છે. હવે સાંભળજો વાત. અને એમાં ઈ ચુવાડના પાદરમાં ઘોડાના ડાબા વાગ્યા નિલેશભાઈ, એટલે કીધું કુકડા લઈ લ્યો. એટલે કોકે કીધું કે આ તો માતાજીના મંદિરના કુકડા છે, આ મંદિરના છે, આપણે ન લેવાય. એ કે મંદિરના એટલે કઈ સમજાણું નહીં કે આ તો બહુચરનું મોટું શિખરબંધ મંદિર છે આ ચુવાડમાં બેચરાજીના પાદરમાં, અને આ કુકડા મંદિરના છે. અરે મંદિરના હોય તો ભલે હોય, અને માતાજી થાય કરી લે. કુકડા લઈ લ્યો. અહીંથી કુકડા લઈ લીધા, અને કુકડા લઈને હલાલ કરવા માટે જયારે કુકડા ચુવાડના પાદરમાંથી ઘોડેસવારો વિધર્મી માણસો ગિરીશભાઈ નીકળ્યા, કુકડા પકડી લીધા, કુકડાને મારી નાખ્યા. આ બાજુ સાંભળજો, માતાજીના ધૂપેલિયા જે હાથમાં લઈ અને માતાજી હામાં દીવા કરીને ધૂપેલિયા ફેરવે, એને ખબર પડી કે ચુવાડના પાદરમાં બહુચરાજીના પાદરમાં વિધર્મીની ફોજ નીકળી અને કુકડા લઈ લીધા અને હલાલ કરી નાખ્યું, કુકડા મારી નાખ્યા એને. અને ધૂપેલિયું ફેરવતા ફેરવતા માને હાથ ફેર્યો કે હે જગદંબા, એ 9 લાખ લોબડિયાળી દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય તો જાવા દેતીની જોગણી મારી લાખે વાતું એ લાજમાં. ચુવાડના પાદરમાંથી જ્યાં બહુચર બેઠી હોય અને એના પાદરમાંથી કુકડા લઈ જાય અને વિધર્મી હલાલ કરી અને કુકડા મારીને ખાઈ જાય, તો માં તું બેઠીનું કઈ પ્રમાણ નહીં? તો કાલ દુશ્મનનું દળકટક આવે ને આપણા મંદિરે ખરીદ કરવા મંડી જાય, આખું તારું મંદિર પાડીને વયા જાય. માં અમે તો તારા ભરોસે બેઠા છીએ. અને તેદી લવિંગજી સ્થાનકમાંથી હોકારા મળ્યા હતા, અને તેદી બહુચર ચુવાડના પાદરમાં બોલી. ત્યાં ફોટો જોવો છો માતાજીનો તમે? એ બહુચર બોલી હતી તેદી કે સાંભળી લ્યો, હવે મારા કુકડા જેને હલાલ કરીને ચુવાડના પાદરમાંથી બહુચરાજીના પાદરમાંથી લીધા ને ખાધા ને, કે હા કે જીવતા નથી, એને મારી નાખ્યા છે. એનું હલાલ થઈ ગયું, એને મારી નાખ્યા, તાવામાં તળીને ખાઈ ગયા, એને ખાવા વાળા વિધર્મી ખાઈ ગયા. પણ સાંભળી લ્યો, હું જો ચુવાડના પાદરમાં બહુચરાજીના પાદરમાં જો બહુચર બેઠ્યો, એના પેટમાં જો કુકડા ન બોલાવું તો મને કોઈ દુનિયામાં ઓળખે નહીં. આ તો બહુચરના કુકડા બોલ્યા હતા. કુકડિયા ભોજન કિયા જેથી તળિયા તાવામાં, કુકડિયા ભોજન કિયા તળિયા તાવામાં, તેદી મેખારા ઘટમાં તે બોલાવ્યા બેચરા. તેદી પેટમાંથી કુકડા બોલ્યા ને આમાં જવાબ દેતા હતા. આ ભગવતી, આ જગદંબા, આ માતાજી છે આયા. આવી જગદંબા બિરાજે છે. એક શક્તિપીઠ તમે લઈ લો, એના આવા જ પરચા છે માતાજીના. અને આવા પરચા છે ત્યારે દ્વારકા વાળાને યાદ કરતા મને ફરમાય છે. એટલે લવિંગજી શું કીધું ભગવાનને? હે મુરલીધર મહારાજ, અમે તો તારા અંગ કહેવાય, જીવન કોના આશરે જાય? મારા બાપ તું મૂકી દે, પછી અમારે દુનિયામાં ક્યાં જવાના ઠેકાણા? એટલે કીધું આમાં ઠાકર મને મેલ માં ઠેલી, ઠાકર મને મેલ માં ઠેલી, એ તું સોજે કાલ નો બેલી. તો ये तारा के माना जो पिए तारा ईदा, काला घेला तो ये तारा के माना जो पिए तारा ईदा. नाथजी ना तो क्या नो नहीं ने, ઠાકર તું ઠાકર મન મેલ માં ઠેલી, તું સોએ કાલ નો બેલી. એ ઠાકર મેલ માં ઠેલી, તું સોએ કાલ નો બેલી. જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
આડતિયા તારા શેઠ તું સો સાવકાર યાદ તણાયા આડતિયા તારા શેઠ તું સો સાવકાર ઈર્ષે નહીં ચાલુ ભાર ઠાકર તું ઠાકર મન મેલ માઠેલી તું સોએ કલ નો બેલી અમે તારું અંગ કેવાઈ જીવન કેને આશરે જાય જય જય દ્વારકાધીશ આ ભરવાડ જય જય ગાંધી ગાતરાડ ઢડાટી ને નોતરા માડી ચારણો શાક પ્રસાદ મઢડાટી ને નોતરા માડી ચારણો શાક પ્રસાદ રાજવોટી આખું આખું ટાકાણું પૂરે ઉગમણા મોરડા વાળી ભજા તું ભેલિયા વાળી ઓનલ માં તું આબ કપાળી પોતા વ્રત પાળવા વાળી આ મારી આસબાઈ આ હું તમને જે ગીત સંભળાવું છું કડી ભજા તને ભેળિયા વાળી આ ભેળિયા વાળી જે ઊન તમે દર્શન કરી છે નિલેશભાઈ આ ભેળિયા વાળી છે જેને માથે ભેળિયાથી હુરજને ઉભા રાખી દીધા છે આવડની આણે હવે લાજાળું લોપે નહીં આઈ ભરે ને ડગલું ભાણ તન કરી કશબર આવું હું આવડ તને આણ આપું છું આવી જગદંબા માં બિરાજે છે આસબાઈ માં હા શું કીધું કાળી અંધારી કાયું જે નહીં રણ માથે પડી રા અંધારી કાયું છે નહીં રણ માથે પડી જાગતી જો તું મઢડાટી મેં જાગતી જો તું મઢડાટી મેં આયું કી પર ભાત હું ગમણા ઓરડા વાળી ભજા તન ભેલિયા વાળી હોનલ માં તું આબ કપાળી પોતા વ્રત પાળવા વાળી મારે ગીતો ઘણા બધા ગાવા છે પણ મને લોકગીતની મુકેશભાઈ ફરમાઈશ છે લવિંગજી માટે અને મને એટલો ભરોસો છે કે હું લોકગીત ગાઉં મારો લવિંગબા નો આવ્યું બને ખરું અઢોમણીના ફૂમકા ચાર ને મારા રાધનપુર મનડા મોયાન પણ એક બે લોકગીત લવિંગજી મને આ બહુ ગમે છે ચાંદો ઉગ્યો છોકમાં ઘાયલ તારે ને મારે ઠીક છે ઘાયલ હવે ઠીકના ઠેકાણે વેલો આવજે અર્જણિયા કેવા લોકગીતો હતા આહા અને અમારો બધાનો પ્રેમ છે લવિંગજી તમારા માટે
અમારા માટે પૈસા ઇમ્પોર્ટેન્ટ કરતા તમારો પ્રેમ છે. એટલા માટે તમારા માટે રિસ્પેક્ટિવ ફ્રોમ ધ બોટમ ઓફ માય હાર્ટ લવિંગજી ઠાકોર. અને કેવા આપણા ગીતો હતા સાંભળજો. લવિંગજીને કહો આવો લવિંગજી આપણે બે ઘડીક આનંદ કરીએ આ માહોલમાં જાખેલના પાદરમાં. કે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયા એ ઘાયાલ એ ઘાયાલ એ ઘાયાલ ચાંદો ઉગ્યો ચોકમાં. આ ઘાયલની ગતિ તો કોઈ ઘાયલ જાણે ગિરીશભાઈ. આહા કહું છું પ્રેમીઓ ભળા સમીપે સંતાપ જાજા મજા છે દૂર રહેવામાં. અને પતંગા ના સમજે કદી અગર જો સમજે તો એને કહી દેજો દીપકમાં દાજવા કરતા મજા છે દૂર રહેવામાં. અને હવે સાંભળજો લવિંગબા આ કવિએ કીધું છે બજે જ્યાં બિન મીઠું ત્યાં હરણી આવજે પાસે શું કામ કે વિંધાવું બાણથી પડશે મજા છે દૂર રહેવામાં. અને તજી ગોપીઓ ખેલી વશાસી કૃષ્ણ દ્વારકામાં. ગોપીઓ મૂકી દીધી ભગવાન દ્વારકા આવી ગયા. શું કામ કે પ્રભુએ પણ વિચાર્યું કે મજા છે દૂર રહેવામાં. એમને વિચાર્યું મજા છે. અને એવો મારો લવિંગજી રાધનપુરનો ધારાસભ્ય મુકેશભાઈ કોટક મારા મિત્ર મુંબઈથી બધાય મારા મિત્રો આયા આલાણી કોના કોના નામ લઉં ત્યારે કે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. લેરીડા હરણું યાથની રે હાલાર શેરમાં યર જાણિયા. આ મારો રાધનપુરનો ધારાસભ્ય. આ મારું મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી. ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. અરે હે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા હરણું યાથમી રે હાલાર શેરમાં યર જાણિયા. હા ભાઈ અને હવે બધાને કહું છું આપણે ઘડીક આનંદ જ કરવો છો આયા. ભાવેશભાઈ અમારે ભાઈ મારા મુકેશભાઈ મોટા ભાઈ આ આલાણી આપણે ઘડીક આનંદ જ કરવો છે આ ગીતમાં. કારણ કે આપણે બહુ સિરિયસ વાતો કરીને તમને હાવ ભક્તિમાન માળા ફેરવતા નથી કરી દેવા. ઠીક છે આપણે જ્ઞાનની વાતો એસાર કરતા હોય આ ઘણા બધા છે ડમ્ફર વાળા પણ ઘણા એવા છે આયા. એટલે અમારે એસાર ને પણ કોઈ એસાર વિયાઓ ઘડીક આનંદ કરી આયા. મારો લવિંગબા છે આયા. ચીકાભાઈ કેવો આનંદ કરવો છે અનિલભાઈ. ઘાયલ ગાયું તારી ગોંદ રે. ગાયું તારી ગોંદ રે ઘાયલ ગાયું તારી ગોંદ રે. અરે લેરીડા લેરીડા એ લેરીડા લેરીડા વાસરું વટિયારમાં ઝોલા ખાઈ રે યર જાણિયા. એ આ લવિંગબા આ મારો રાધનપુરનો ધારાસભ્ય. આમાં ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. અરે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા હરણું આદમી રે હાલાર શેરમાં યર જાણિયા.
બોલ્યા કરી હે મારું વન રાવણ છે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું હે મારું વન રાવણ છે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું વૈકુંઠ નહીં રે આવું મારું વન રાવણ છે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું આ બાજુ થોડી થોડી જગ્યા આપો લવિંગજી માટે થોડીક જગ્યા આપો મારા ઘણા નામ છે એક બાજુ બતાવી આવો મારા રાધનપુરના ધારાસભ્યને ક્યાંય મોટપ નથી હું મારા બધા ડાયરામાં બોલ્યો છું એટલે મને વાલો લાગે છે નાનામાં નાના ઝૂંપડા વાળાને ત્યાં મરણ થઈ જાય નાનામાં નાના ઝૂંપડામાં રહેતો હોય માણાને મુકેશભાઈ ઘરે લગ્નની ઢોલની દાંડી વાગે ને ત્યાં મારો લવિંગબા પેલા બેઠો હોય ઉઘાડા પગે એટલે મને આ ધારાસભ્ય વાલો છે એટલે હું એને પ્રેમ કરું છું એટલે બધા થોડોક માર્ગ આપો એના માટે રાધનપુર માનડા મોયા લવિંગબા સેલ હલકે એ ઢોણી માથે હેલ લેવી છે એ સેલ હલકે એ ઢોણી માથે હેલ લેવી છે હે મારે ભરવા હમ દરિયાના નીર બોલે બોલે હે બોલે બોલે હે બોલે બોલે કાનુડે મને બાણ માર્યા છે અરે ઉપાડો એ સેલ હલકે એ ઢોણી માથે હેલ લેવી છે આ ગિરીશભાઈ બેસીને રેવું મારે ટગમગ જોવું બેસીને રેવું મારે ટગમગ જોવું ખાવું કે નહીં મારે પીવું નંદજીના લાલ રે વૈકુંઠ નહીં રે આવું મારું વન રાવણ છે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું આવું કેશભાઈ એ આ મારું મુંબઈ આ મારું મુંબઈ આ મારું મુંબઈ આ જય સિયારામ રૂપાળા લાગો તમે બહુ નમણા લાગો છો રૂપાળા લાગો તમે બહુ નમણા લાગો છો એ મારા મન ગમતા સાથી રાધા રાણી જેવા લાગો છો એ મારા મન ગમતા સાથી રાધા રાણી જેવા લાગો છો
ભાઈ ભાઈબંધો છે એટલે મને ભાવેશભાઈ કડી યાદ આવી. તમે બધા મારા નિલેશભાઈ અમારા બધાના મિત્રો છો તમે, એટલે મને રામ લક્ષ્મણ જેવી જોડી દેખાય છે. ત્યારે રામ લખનની જોડી આપણી કોઈ શકે ના જોડી દુનિયામાં. રામ લખનની જોડી રામ લખનની જોડી દુનિયામાં કોઈ શકે ના જોડી આપણી રામ લખનની જોડી. હે મારા ડાકોર ના ઠાકોર, હે મારા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ, ખોલ ખોલી નાખ. હે મારા ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ, ખોલી નાખ. માખણ ચોર એ રાય રણ સોડ, મારા માખણ ચોર તારો ગલીએ ગલીએ સોર. દુનિયાનો દાતાર બની તું એમ થયો સોકડો. ડાકોર ના ઠાકોર, એ મારા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ, ખોલી નાખ. ભાઈબંધ માટે, આમ તો તમારા બધા માટે, પણ સાંભળજો આમાં શું કીધું. ओजी लोजी सुनो जी, मैं हूँ मन मौजी, करता हूँ मैं जो तुम भी करो जी. 1 2 का 4 4 2 का 1, माई नेम इज लखन, मेरा नाम लखन, माई नेम इज लखन, मेरा नाम लखन. माई नेम इज लखन, मेरा नाम लखन, माई नेम इज लखन, मेरा नाम लखन. આ ભાઈ શું લટકો છે તમારો. એક ઘડી લઈ લો, તમે યાદ કરાવી એટલે. मुंबई से आया मेरा दोस्त, दोस्त तुझे सलाम करो. બહુ જૂનું ગીત છે આ.